હરે કૃષ્ણ. હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ યસ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઓકે, આપણે હૃદયમાંથી આવેલો અવાજ હોય એટલે કૃષ્ણજી ચોક્કસ આપણે. ઓકે, ઓલ રાઈટ. મારી સ્ક્રીન દેખાય છે ને? હાજી પ્રભુજી. યસ, થેન્ક યુ. સો દસમો અધ્યાય, વિભૂતિઓ. વિભૂતિ એટલે શું? કોઈ કહેશે વોટ વિભૂતિ? વિભૂતિ ઘણા લોકોનું નામ પણ હોય છે, પણ અહીંયા આગળ વિભૂતિ એઝ અ વર્ડ ડેફિનેશન જોઈતી હોય, આપણે વ્યાખ્યા જોઈતી હોય તો એને શું આવે વ્યાખ્યા? યસ ઉપેન પ્રભુ, ગુજરાતી. વિભૂતિ એટલે જે કહેવાય ને કે એકદમ દિવ્ય આત્મા અથવા તો અચ્છા અચ્છા, તમે એંગલમાં લો છો. ઓકે ઓકે ઓકે, that may be one of the interpretation. That's all right. Yes yes. કાલે આપણા પેલા ટીચર હતા ગુજરાતીના, શું નામ એમનું? દેવેન પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ છે અહીંયા? નથી. ઓકે, if not there then no problem. તો એનું એક બીજો પણ મતલબ થાય છે. યસ સીવી વ્યાસ પ્રભુ, તમે હાથ ઊંચો કર્યો છે, બોલો ને. યજ્ઞ થઈ ગયા પછી બચેલી રાત, એને તો ભભૂતિ કહેવાય પ્રભુ. આ વિભૂતિ છે. ગ્રેટ પર્સન, શ્રેષ્ઠતમ અવસ્થા, શ્રેષ્ઠતમ કૃતિ. હા હા, દેવેન પ્રભુ બોલ્યા ને? તેજમલ પ્રભુ. બોલું છું. હાજી. યસ, સો શ્રેષ્ઠતમ. યસ, મોરલેસ તમારા બધાના આન્સર જે છે એ ઇન લાઈન છે, પણ હજી મારે આ અધ્યાયના ઇસેન્સની નજીક જવું છે એટલા માટે. દિવ્યતા. યસ, દિવ્યતા. યસ, પરફેક્ટ. સુપ્રીમ એન્ટિટી, ઐશ્વર્ય. યસ, જય શ્રી માતાજી. ઐશ્વર્ય. યસ, ઐશ્વર્ય. પ્રભુજી એ ટાઇટલ માં જ આપ્યું છે પરમેશ્વર નું ઐશ્વર્ય. You are so intelligent. You have found out from this. ઇન્ટેલિજન્ટ કરી પહેલા જ પ્રશ્નમાંથી વિચાર જવાબ, કરતી હતી, પણ બધાનો જવાબ ન બરાબર આવે એટલે મેં કીધું બોલવા દો એટલે ખબર પડશે. ના, પ્રશ્નમાંથી જવાબ શોધી કાઢવો એના માટે થોડી એક્સ્ટ્રા ઇન્ટેલિજન્સ છે. સો ગ્રેટ, થેન્ક યુ. એવું નથી પ્રભુજી. નહીં નહીં, એટલે ધીસ ઇઝ જસ્ટ એપ્રિસિએશન માતાજી, કે બેઝિકલી સ્લાઇડ જે છે એમાં જ આપણે થોડુંક નજર મારીએ તો ઘણી વાર મળી જતું હોય છે. તમારો પોઈન્ટ પરફેક્ટ છે. એકચ્યુઅલી ધેટ કુડ હેવ બીન નોટિસ. સો તમારા બધાના જવાબો, બીજા બધાના પણ જવાબો સાચા જ હતા, પણ જે આ અધ્યાયની સાપેક્ષમાં જે છે જેની એક્સપેક્ટેશન છે આ છે. તમે ઇંગ્લિશમાં વાંચો આ ચેપ્ટર, તો એનું નામ છે ઓપ્યુલન્સીસ, રાઈટ? ઓપ્યુલન્સીસ ઓફ ધ સુપ્રીમ લોર્ડ. સો ભગવાનની ઐશ્વર્ય, ભગવાનનું ઐશ્વર્ય ક્યાં ક્યાં જોવું, શું કામ જોવું કોઈનું ઐશ્વર્ય, રાઈટ? કોઈ એમ કે ભાઈ આપણા પડોશી જે છે એ જેને કહેવાય કે કોઈ મોટી વસ્તુ લઈ આવ્યા છે, રાઈટ? સામાન્ય રીતે તો એવું ચાલતું હોય પડોશમાં કે કોઈ કંઈક નવું લાવે તો, એટલે આ પહેલાનું ચણ હતું, અત્યારનું ખબર નહીં. નવું કંઈક વસ્તુ લાવે ઘરમાં, મને યાદ છે અમે નાના હતા, ઘરમાં ફ્રીજ આવે, કાં તો એક નવો કોટ આવે સુવા માટેનો, બેસવા માટેનો કંઈ આવે, તો તરત નારિયેળ વધરે અને પછી મહેલામાં કે સોસાયટીમાં પ્રસાદ જાય એટલે ખબર પડે, પેલા પૂછે શું આવ્યું, આખી સોસાયટીમાં ખબર પડી જાય કે આમના ઘરે આ વસ્તુ આવી છે, રાઈટ? અત્યારે એવું ચલણ નથી, પણ છતાંય વાતચીતમાં નીકળતું હોય. તો બેસિકલી આ વસ્તુ જે છે એ ભગવાન વિશે આપણે આ બધું શું કામ જાણવું જોઈએ, કે એના લીધે આપણને ભગવાન પ્રત્યે ભાવ થાય અને એમને શું કહેવાય કે આપણે વધારે નજીક જવાનો પ્રયત્ન કરવાની ઈચ્છા થાય. આપણી ખાતા પહેલા ઘણી વાર એપેટાઇઝર આવે છે, બરાબર? એપેટાઇઝર એટલે લાઈક સૂપ હોય કે એવી કોઈ વસ્તુ હોય એની સાથે સ્ટાર્ટર, રાઈટ? કે વિચ હેલ્પ અસ ટુ ઇગ્નાઇટ અવર ડાયજેશન પાવર, ઓર આપણી ભૂખ જે છે, હંગર, એને જગાવે સુસુપ્ત હોય તો, રાઈટ? સો એવી રીતે ભગવાન વિશે આપણે જેટલું પણ જાણીએ એ જાણવાથી શું થાય, સો દેટ આપણી જે અંદર પેલું સુસુપ્ત થઈ ગયેલો અગ્નિ જે છે એને ફૂંક મારી રહ્યા છીએ આપણે, રાઈટ? અમે નાના હતા તો પેલી ઘરમાં સગડી હતી, સગડીમાં રોટલી થાય, રાઈટ? અને 10 વાગ્યાની સ્કૂલ હોય, જવાનું હોય, તો
માં કે ભાઈ જા આ સગડીના કોલસા છે ને તું ફટાફટ સળગાઈ જાય, એટલે આપણે પેલો પંખો લઈને બેઠા હોઈએ, ખટ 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 મારીએ, જલ્દી સળગી જાય, રાઈટ? એટલે એવી રીતે આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ છીએ તો શું કરી રહ્યા છીએ? આપણે જોરદાર પંખો નાખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. પ્રભુપાદ એવું કહે છે કૃષ્ણનો પ્રેમ અને ભગવાન વિશેનું જે જ્ઞાન છે એ આપણા હૃદયમાં છે જ, કોઈનામાં નવેસરથી જગાવવું નથી પડતું. પ્રભુપાદ કે આ ફોરેનરો, એ બધા ફોરેનર જે બી પ્રભુપાદની સાથે હતા, તો કે એમને કઈ મારે એવું કઈ શીખવાડવું પડ્યું? એમની અંદર છે જ કે એવી વસ્તુ, મારે ખાલી એની ઉપરની જે રાખ બાજેલી હતી, કોલસા ઉપરની રાખ, એ જ મારે કાઢવી પડી. બાકી અંદર તો ધક તો જે કહેવાય, કારણ કે આપણે કૃષ્ણના અંશ છીએ એટલે એમના પ્રત્યે આપણામાં પ્રેમ હોય જ. સો આપણે આ વિભૂતિ જાણીશું તો આપણે એનાથી આપણી અંદરની જે એમના પ્રત્યેનો લગાવ, એમની સાથેનું આપણું કનેક્શન છે એને રીએસ્ટાબ્લિશ, રીવાઇટલાઇઝ કરી શકીએ, રાઈટ? તો દેટ ઇઝ વોટ વી આર ડુઈંગ. આપણે ઘણીવાર એમ જ પરિવારમાં કે આપણા ફ્રેન્ડ સર્કલમાં મળતા હોય છે. શું કામ? ટુ સ્ટ્રેન્થન ધ બોન્ડ વી હેવ, રાઈટ? આપણે અહીંયા આગળ રોજે 18 દિવસ માટે મળીએ છીએ. શું કામ? તો આ બોન્ડ જે છે આપણો કૃષ્ણજી સાથેનો, જે ભગવદ્ ગીતાના જ્ઞાન સાથેનો ઓલરેડી છે. આપણને એવું લાગે નહીં યાર આ તો કંઈક બહુ નવી વસ્તુ છે, એટલા માટે લાગે છે. આપણે બહુ ટાઈમથી પંખો નથી નાખ્યો ત્યાં થોડી છે ને ઉપર ભભૂતિ કે શું રખ્યા બાજેલી છે. આપણે જેમ એક એક અધ્યાય કરીએ છીએ ને એમ પેલી ફેનની સ્પીડ વધતી જાય છે. ભગવાન અહીંયા આગળ કહેશે કે હવે હું તને એનાથી પણ વધારે ઊંચું જ્ઞાન કહીશ. એટલે ભગવાન પેલી ફેન સ્પીડ હોય ને વધતા જાય છે. 1 2 3 4 5 9 થી 10 આવે એટલે કે ધીસ ઇઝ ઇવન હાયર દેન વોટ આઈ ટોલ્ડ યુ, રાઈટ? 10 to 11 જાય એટલે કે ઇવન હાયર, લાઈક ધેટ. ઓકે, સો કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, આ જે દ્રશ્ય છે એ દ્રશ્ય ક્યાંનું છે, આમાં કોણ કોણ છે, અને આ દ્રશ્ય અહીંયા આગળ વિભૂતિ યોગના રેફરન્સમાં કઈ રીતે બંધ બેસે છે. તો દેટ્સ વોટ આઈ વુડ રિક્વેસ્ટ એનીબડી ટુ એક્સપ્લેન. લેટ મી know who all can explain this, especially maybe if the people who have joined first time, એમાંથી કોઈ જો ટ્રાય કરી શકે તો મજા આવશે. હરી બોલ. યસ, 1 2 3 4 5. Yes, Meeta Mataji, you are joining first time this course. Yes. So you please take up. બોલો આ ચિત્ર ક્યાંનું છે? પહેલા હું મારું ઇમેજિનેશન વાપરીશ આમાં, કારણ કે મને આઈડિયા નથી. દ્વારિકાજી છે. હરી બોલ. શ્રી શ્રી દ્વારિકા ધામ કી જય. હા જય, બરાબર, જોરથી જય બોલવાનું. ઓકે, ચલો બીજું કોણ કોણ છે આ ચિત્રમાં? કૃષ્ણ ભગવાન છે ઓબ્વિયસલી. અરે બોલ. ઓકે, અને એમની સાથે કૃષ્ણ કાળા છે. હે? બલરામજી છે. બલરામજી છે. યસ. બીજું કોણ દેખાય છે? ઉપર નારદજી દેખાય છે. નારદજી આવી રહ્યા છે હવામાંથી. ઓકે, અને બીજા ઘણા બધા નગરજનો દેખાઈ રહ્યા છે, રાઈટ? જી જી. ફાઇન, થેન્ક યુ વેરી મચ. સો આ કૃષ્ણજીનું ઐશ્વર્ય બતાવે છે, રાઈટ? તો દ્વારિકામાં કૃષ્ણ ભગવાને એવું કહેવાય કે સ્વર્ગના દેવોને પણ ઈર્ષા આવતી હતી, એટલું જબરજસ્ત એમનું કેપિટલ હતું. ધ કેપિટલ ઓફ કૃષ્ણ. એમની 16,108 રાણી હતી. 16,108 એમને મહેલ બનાવ્યા હતા. જબરજસ્ત મહેલ, ઇન્દ્રના મહેલથી પણ જેને કહેવાય કે અદભુત. અહીંયા આગળ તમને દેખાય છે કે પાછળ સરોવરો છે, તમે જોઈ શકો છો. સરસ, જેને કે જુઓ કે જે પણ કન્સ્ટ્રક્શન છે બધું ઓલ હાઇટેડ કન્સ્ટ્રક્શન. માણસ આટલો છે અને એનાથી કદાચ 10 ગણી હાઇટ પર પેલો ગેટ આવે છે, રાઈટ? યુ કેન ઇમેજિન કે કેટલું એની આર્કિટેક્ચર યુઝ કર્યું છે એમને, રાઈટ? અને દેવી દેવતાઓ સ્વાભાવિક રીતે ત્યાં આગળ આવતા. લાઈક નારદજી જુઓ તમે તો એ વૈકુંઠમાંથી હવામાં જ તરતા આવી રહ્યા છે, રાઈટ? જોવા માટે. અને એકચ્યુઅલી એવું બને છે કે નારદજી કૃષ્ણજીનો ટેસ્ટ કરવા માટે આવે છે દ્વારિકામાં, અને ત્યાં આગળ જોવે છે કે કૃષ્ણજી હાઉ હી ઇઝ મેનેજિંગ 16,108 વાઇફ્સ, રાઈટ? અને એમને જોયું તો દરેક મહેલમાં કૃષ્ણજી જે છે એ અલગ અલગ લીલા કરી રહ્યા છે. એક મહેલમાં એ જમવાનું જમી રહ્યા છે, બીજા મહેલમાં બાળકો સાથે રમી રહ્યા છે, ત્રીજા મહેલમાં યજ્ઞ કરી રહ્યા છે, ચોથા મહેલમાં ઝૂલી રહ્યા છે. સો દેટ વોઝ હિઝ ઓપ્યુલન્સ, રાઈટ? એમને પોતાની જાતને 16,108 ભાગમાં વહેંચી નાખ્યા. That is the ઐશ્વર્ય of Krishna himself, right? So with that we will start. ભગવાનની વિભૂતિઓ આપણે આ જે છે એમાં જોવાની છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ
કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. ભગવાન શું કહે છે? તું મારો પ્રિય સખા છે. ધેટ્સ વાય આઈ વિલ. ગયા અધ્યાયમાં ભગવાને એક બીજો ક્વોલિટી અર્જુનની બતાવી હતી કે જેના કારણે એમને ફર્ધર નોલેજ આપવા માટે તૈયાર થયા હતા. એ ક્વોલિટી કઈ હતી? એ ગુણ કયો હતો? યસ ઉપેન પ્રભુ, કેન યુ ટેલ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કયો ગુણ હતો અર્જુનનો કે જેના કારણે ભગવાને એને 9મા અધ્યાયનું જેને કહેવાય ને કે ટોપ સિક્રેટ નોલેજ કહેવાની કૃપા કરી હતી? ઈર્ષા નથી. ઈર્ષા નથી. ઈર્ષા. હરી બોલ. યસ, કે કોણ બોલ્યું? કેવલ પ્રભુ. હા હા હું બોલું. ઓકે, થેન્ક યુ કેવલ પ્રભુ અને થેન્ક યુ ઉપેન પ્રભુ. તો શ્રદ્ધાવાન અનસૂયવે તને ઈર્ષા નથી એટલે કહું છું. અહીંયા આગળ કહે છે કે તું મારો મિત્ર છે એટલે કહું છું. એટલે ભગવાન પાસેથી આ બધું નોલેજ આપણે લેવું હોય તો કઈ કઈ ક્વોલિટી ડેવલપ કરવી જોઈએ એ ભગવાન આપણને ઇનડાયરેક્ટલી કહે છે કે અર્જુન તારામાં આ ગુણ છે ને એટલે તને કહું છું. તો આપણે સમજવાનું કે મારે પણ આ ગુણ જે છે એ વિકાસ કરવો જોઈએ. ભગવાનના સખા પ્રિય બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. કોઈના પ્રિય બનવા માટે શું કરીએ આપણે? છોકરો છોકરી સાથે રિલેશનશિપ ડેવલપ કરવા માંગતો હોય તો શું કરે? પહેલા થોડી વાત કરે સારી, પછી ફૂલ લઈ આવે, રાઈટ? પછી કઈક ગિફ્ટ આપે, પછી હોટલમાં સાથે જમવા લઈ જાય, રાઈટ? ધીસ ઇઝ હાઉ રિલેશનશિપ ડેવલપ ઇન મટીરિયલ વર્લ્ડ. ભૌતિક જગતમાં પણ આ જ છે. અને વાય ઇટ ઇઝ લાઈક ધેટ? બીકોઝ ઇટ ઇઝ રિફ્લેક્શન ઓફ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. આધ્યાત્મિક જગતમાં પણ જે છે હંમેશા ભક્તો ભગવાન સાથે સંબંધ બાંધવા માંગતા હોય એટલે એક લેણ દેણ જે છે એક સંબંધ છે અને એના રીતે તમે પ્રિય બની શકો. તો આપણે જે વાત કરી કે ભગવાનનું નામ લઈએ દેન સ્વાભાવિક રીતે આપણું કોઈ નામ લેતું હોય તો આપણને ખૂબ ગમે. ભગવાનનું નામ લઈએ, ભગવાનને અત્યંત આનંદ થાય. કારણ કે પ્રભુપાદ જે છે એવું ક્લેરિફાય કરે છે કે ભગવાન અને ભગવાનનું નામ અલગ અલગ નથી. આપણે તો કેવું છે કે આપણા નામ અને આપણામાં ઘણો ફેર છે, બરાબર? પણ ભગવાનના નામમાં ને ભગવાનમાં સેમ જેને કહેવાય ને કે વન એન્ડ સેમ, બોથ આર સેમ. ભગવાનનું ગુણ અને ભગવાનનું નામ, ભગવાનનું રૂપ અને ભગવાનનું નામ, ભગવાનની લીલાઓ અને ભગવાનનું નામ, બંને બધું જ સરખું છે. ઇટ ઇઝ ઓલ સો નેમ ઇઝ સો પાવરફુલ. નામકારી બહુધા નિજ સર્વશક્તિ તત્રાર્પિતા નિયમિત સ્મરણેન કાલ. ચૈતન્ય મહાપ્રભુનું જે શિક્ષાષ્ટકમ છે એમને એવું કહે છે નામકારી બહુધા નિજ સર્વશક્તિ. તમે નામમાં તમારી બધી શક્તિ ભરી દીધી છે. એટલે આપણે નામ લઈએ તો ભગવાનના પ્રિય બનીએ, ભગવાનને કંઈ ધરાવીએ તો ભગવાનના પ્રિય બનીએ, ભગવાનના ભક્તો જોડે સમય પસાર કરીએ. ભલે જવા દો બીજી કઈ ફિલોસોફીમાં રસ પડે કે ના પડે. હું તમને કહું આશ્ચર્યની વાત, ઘણા બધા લોકો મારા નોલેજમાં એવા છે કે they were not at all interested in any knowledge of Bhagavad Gita or anything spiritual, but they wanted to be in association with devotees. That's all. એમનું એક જ ક્વોલિફિકેશન હતું, ભક્તોના સંગમાં રહેવું હતું, બસ. અને એમનો ઉદ્ધાર થઈ ગયો. they became like anything, અને પ્રભુપાદે તો ઘણી જગ્યાએ ગેરંટી આપી છે કે યુ વિલ ગો ટુ ગોલોકા, ગેરંટેડ, રાઈટ? સો એસોસિએશનનું એટલું મહત્વ છે. એટલે પ્રિય બનવું હોય ભગવાનને તો ભગવાનને જે પ્રિય છે એની સાથે રહીએ આપણે, અથવા એની સાથે આપણે સંબંધ વધારીએ, રાઈટ? એવું હું કરું તો હું ભગવાનને વધારે પ્રિય બનું. ઓબ્વિયસલી છે ને. દાખલા તરીકે તમારા પુત્ર જે છે તમારો કોઈ એનો મિત્ર હોય, ખાસ મિત્ર, ભલે તમે એને બહુ વાર મળતા ના હો, પણ જો તમારા પુત્રને એના પ્રત્યે બહુ લગાવ હોય તો ઓબ્વિયસલી તમે પણ એમ લાગે કે ના એનો આ ખાસ ફ્રેન્ડ છે, એટલે આઈ હેવ ટુ બી ટ્રીટ હિમ એકોર્ડિંગલી, એવી રીતે. સો એમના પ્રિય બનીએ તો આપણને આ જ્ઞાન મળે. ઓકે, આ દ્રશ્ય કયું છે? યસ બીના માતાજી, આ દ્રશ્ય કયું છે? હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. આવડે છે અનમ્યુટ કરતા? હા બોલો, કયું દ્રશ્ય છે? આ કોણ છે? બે જણ કોણ છે? એટલીસ્ટ ઇફ યુ કેન. અર્જુન અને દુર્યોધન. દુર્યોધન. અચ્છા, તમે મેઇન માણસ નું નામ કેમ નથી લેતા? બીના માતાજી બોલો બોલો. કૃષ્ણ ભગવાન. હરે કૃષ્ણ. કૃષ્ણ છે. કૃષ્ણ છે, ઓકે. પણ હવે મારો ક્વેશ્ચન બીના માતાજીને એ છે કે આ ઘટના કઈ છે એ કહો. તમે બીજા લોકોને મારી વિનંતી છે કે 2 મિનિટ હોલ્ડ કરજો. બીના માતાજી ખ્યાલ છે આ ઘટના કઈ છે? નથી ખબર. ઓકે, ઓવર ટુ કેવલ પ્રભુ. હરે કૃષ્ણ કેવલ પ્રભુ, આ ઘટના કઈ છે ખબર છે? ના પ્રભુ, ખ્યાલ નથી. ઓકે ઓકે પ્રભુજી હું કહું. હરે કૃષ્ણ. બીજું હું કહું.
હા, હરે કૃષ્ણ. એક જ મિનિટ હો, એક જ. તમે બધા હું કહું કહો છો ને તો મને એટલો આનંદ થાય છે ને કે મીન્સ યુ આર સો રેડી. પ્રભુજી તમે મને અમે ઘણી રાહ વાર જોઈને પૂછો છો બેઠા છીએ તમે બોલો ને એની રાહ જોઈને બેઠા હરી બોલ. પ્રભુજી તમે મને ઘણી વાર પૂછો છો પણ નથી આવડતું એટલે મેં કીધું આજે ઓકે ઓકે, પણ મને ટાઈમ આપો હો, એક જ મિનિટ. ઓકે નો પ્રોબ્લેમ. લેટ મી, કારણ કે મને પણ ખાસ કરીને આપણા જે બેચ 19 ના પાર્ટિસિપન્ટ છે એમને પૂછવામાં બહુ રસ છે. તો યસ, કોણ છે? રોનક પ્રભુ છે, દેવેન પ્રભુ છે, ઓકે, અને સુહાસિની માતાજી છે. ઓકે, વિલ સ્ટાર્ટ વિથ સુહાસિની માતાજી. બોલો સુહાસિની માતાજી. હું તમને બધાને પૂછીશ હો, હાથ ઊંચો જ રાખજો. આનંદ પ્રભુ તમે પણ હાથ ઊંચો રાખજો. યસ સુહાસિની માતાજી બોલો. હરે કૃષ્ણ. ક્યાંથી બોલો છો માતાજી? હરે કૃષ્ણ. અમદાવાદ. ઓકે, તો બોલો, આ કયું દ્રશ્ય છે? આ છે જ્યારે દુર્યોધન અને અર્જુન એ ભગવાનને કહે છે કે તમે મારી હેલ્પ કરો, જ્યારે એ લોકો કુરુક્ષેત્રમાં મહાભારતનું યુદ્ધ રચવા જઈ રહ્યા હોય છે ત્યારે. તો જે યુધિષ્ઠિર દુર્યોધન હોય છે એ મતલબ કૃષ્ણ સૂતા હોય છે જ્યારે બંને જણા આવે છે, અને જે દુર્યોધન છે એમના હેડ મતલબ માથા પાસે બેસે છે અને જે અર્જુન છે એમના પગ પાસે બેસે છે. અને ત્યારે શ્રી કૃષ્ણ ઉઠે એટલે એમની નજર સૌથી પહેલા અર્જુન પર પડે છે, બીકોઝ એમના પગ પાસે બેઠો હોય. ઓબ્વિયસલી આપણે ઉઠીએ એટલે સામે જોઈએ, બાજુમાં નથી જોતા રેલી, એટલે એ તે સામે દેખે છે અને અર્જુનને પ્રથમ એમને આપે છે ચાન્સ કે તમે શું માંગો છો એમ. અને ત્યારે અર્જુન એમની પાસે પોતે નારાયણ માંગે છે, જ્યારે દુર્યોધન છે નારાયણી સેના માંગે છે. હરી હરી બોલ. જોરદાર માતાજી. માતાજી શું કરો છો તમે બાય પ્રોફેશન? ટીચર છું. હરી બોલ. ટીચર્સ આર ઓલવેઝ રિસ્પેક્ટેબલ, યુ નો. ગ્રેટ, બહુ સરસ માતાજી, થેન્ક યુ. સો અમદાવાદથી સુહાસિની માતાજી આટલો જવાબ આપ્યો, પણ મારે એની આગળ પણ પ્રશ્ન છે. પણ મને બીજું એક વસ્તુ લાગે છે કે આ પેપર છે ને અહીંયા ચેટ બોક્સમાં પણ થોડું ફૂટી જાય છે. તો શોભા માતાજીએ લખ્યું છે, મનદીપ પ્રભુ, કમલ પ્રભુ, નો પ્રોબ્લેમ. પણ મારે એક બીજી વસ્તુ પૂછવાની છે કે આવે છે કાઇન્ડલી. તો એક જ મિનિટ પ્લીઝ કીપ મ્યુટ. હા, રોનક પ્રભુ કલોલ થી. હરે કૃષ્ણ રોનક પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, તો દુર્યોધન જે છે માતા પાસે બેસી જાય છે અને અર્જુન જે છે એ પગ આગળ ઉભો રહે છે. એ ઘટના શું બતાવે છે? એ ઘટના પ્રભુજી એ બતાવે છે કે અર્જુનને જે ભાવ હતો એ દાસ્ય ભાવ હતો, જ્યારે પેલા એકદમ કઈ માગવા માટે જ બેઠા હતા કે નહીં મારે તો, એટલે કાન પાસે બેસું તો કદાચ જલ્દી સંભળાયું આઈ થિંક. ઓ માય ગોડ, હરી બોલ. ખરેખર અહીંયા આગળ તો બધા મહાન ભક્તો છે. તમારા બધાના ચરણમાં પ્રણામ કરવા જેવું છે. અદ્ભુત જવાબ, સુપર. થેન્ક યુ પ્રભુજી, થેન્ક યુ પ્રભુજી. હરી બોલ. હરે કૃષ્ણ. બોલ્યા એટલે બહુ જોરદાર, બહુ સરસ. ચલો, સરસ. ઓકે, સ્ટીલ તેજમલ પ્રભુનો હાથ ઉપર છે અને મીતા માતાજીનો હાથ પણ ઉપર છે અને જયુ રાજપૂતનો પણ ઉપર છે. ઓકે, સો પહેલો ચાન્સ અર્જુનને આપવામાં આવે છે. અર્જુન ભગવાનને માગે છે, રાઈટ? મને ભગવાન એવી કન્ડિશન મૂકે છે કે હું આવીશ તો પણ હું લડીશ નહીં, રાઈટ? ઓકે, છતાંય અર્જુન ભગવાનને શું કામ માગે છે? વાય? હરે કૃષ્ણ. જયુ પ્રભુ બોલો. હેલો, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ. અર્જુન ભગવાન એટલામાં કે આપણે દુર્યોધન અને અર્જુન બંને જણા આવે છે અને પહેલી નજર દુર્યોધન પર પડે છે ત્યારે એ આવી ગયું. પણ શું કામ અર્જુન કૃષ્ણને માગે છે? કારણ કૃષ્ણ એ અર્જુનનો પ્રિય સખા હતા, બરાબર? અને ત્યાર પછી અર્જુનને ખબર છે કે મારે અક્ષૌહિણી સેના નહીં, પરંતુ સ્વયં નારાયણ મારી સાથે હોય તો અક્ષૌહિણી સેનાની કોઈ જરૂર નથી. હરી બોલ. સુપર, થેન્ક યુ. આ શબ્દ મારે જોઈતો હતો કે એમના પ્રિય સખા છે, બીકોઝ ઇટ ઇઝ ધીસ ચેપ્ટર અને આ શ્લોક સાથેનું મોટામાં મોટું એ છે. કારણ કે ભક્ત જે છે એ ભગવાનને હંમેશા ચાહે છે. ભગવાન કે મારું ઐશ્વર્ય નથી, ઓકે, તમારું ઐશ્વર્ય સાથે હું પ્રેમ જ નથી કરતો, હું તો તમને પ્રેમ કરું છું, રાઈટ? આપણને કોઈ બહુ જ ગમતા આપણા સંબંધી હોય, મિત્ર હોય અને અચાનક એને કંઈક ધંધામાં નુકસાન જાય ને પૈસા વગરના થઈ જાય, જો ખરેખર આપણો પ્રેમ હોય તો આપણો પ્રેમ એમનો એમ જ રહે, રાઈટ? We don't love their opulences, we love them, right?
સો દેટ ઇઝ વોટ અર્જુન સેડ કે તમે નહીં લડો તો બી ચાલશે, બટ યુ બી વિથ મી, રાઈટ? ઓકે. અને સ્ટીલ મીતા માતાજી અને તેજમલ પ્રભુ, લાસ્ટ પોઈન્ટ કે ભગવાન, હરે કૃષ્ણ, હેલો, કેન યુ પ્લીઝ અનમ્યુટ ઓલ? મ્યુટ ઓલ, અનમ્યુટ, બીકોઝ અવાજ બહુ આવે છે. હરે કૃષ્ણ પ્રભુ. યસ, હરે કૃષ્ણ. તેજમલ બોલું છું. હા, બોલો બોલો. યુ વોન્ટ ટુ એડ સમથિંગ? અર્જુનને દૃઢપણે શ્રદ્ધા છે કે હું સંપૂર્ણતઃ શરણાગત છું ભગવાનની, અને પ્રભુ શરણાગત વત્સલ છે, એટલે દાસ્ય ભાવે એમના શરણમાં છે. હરી બોલ, બહુ સરસ. ઓકે, થેન્ક યુ વેરી મચ પ્રભુ, થેન્ક યુ. સો મીતા માતાજી વિલ ટેક યુ નેક્સ્ટ ટાઈમ, બટ દેન હા, મિત્ર છે એટલે તમને કહું છું આ ક્વોલિટી આપણે ડેવલપ કરવાની છે. નમે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિ દેવાના મહર્ષિણામ ચ સર્વશ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ, આપણે બધાએ સમજવાનો છે. ઓકે, થોડું ડિસ્ટર્બન્સ છે ને એટલે હું જસ્ટ મ્યુટ ઓલ કરું છું. યુ કેન ધેન અનમ્યુટ ઓલ્સો ઓન યોર ઓન. ઓકે, ભગવાન અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ડિસ્ક્લોઝ કરે છે. શું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે? નમે વિદુ, મને કોઈ જાણતું નથી. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. સુરગણા એટલે દેવો, પ્રભવમ ન મહર્ષય, મહર્ષિઓ, કોઈ મને જાણતા નથી. કેમ નથી જાણતા? કમ્પ્લીટલી નથી જાણતા. કેમ નથી જાણતા? અહમ એટલે હું, આદિ એટલે પુરાનો છું, આદિ એટલે પુરાનો, એમની પહેલાનો છું. દેવાનામ મહર્ષિણામ જે સર્વસ્વ, હું એમની પણ પહેલાનો છું. એટલે દાખલા તરીકે તમારાથી નાના જે હોય, આપણાથી જે નાના હોય, એમને આપણા બાળપણની ખબર ના હોય. આપણે કહીએ એટલી ખબર પડે કે એ વખતે તો આવું હતું, એ વખતે તો ટીવી જ નહોતું, મોબાઈલ એ નહોતો. આજકાલના છોકરાને તમે કહો, નાનું છોકરું બી હોય 4-5 વર્ષનું, એને કહીએ આપણે કે અમે તો નાના હતા ને તો મોબાઈલ નહોતો, એટલે હસવા મળે કે શું વાત કરો છો, એમને એમ તો જીવાતું હશે. જેવી રીતે ખાવું પડે, પીવું પડે, શ્વાસ લેવો પડે, એવી રીતે મોબાઈલ પણ જોવો પડે. સો એટલે આપણે કહીએ નહીં ત્યાં સુધી ખબર ના પડે, કમ્પ્લીટલી ના ખબર પડે, થોડું ઘણું કદાચ કોઈને કોઈ રીતે ખબર પડે. એટલે ભગવાન કહે છે કે મને પૂર્ણ રીતે કોઈ જાણતું જ નથી, મને એટલે મારા ઐશ્વર્યને. અને આજની તારીખમાં પણ એવું છે કે આપણે આ જે કંઈ પણ કરી રહ્યા છીએ એ કંઈક થોડો જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. બાકી ભગવાનનું ઐશ્વર્ય તો ઘણું વિશાળ છે. યો મામ અજમ નાદિમ ચ, એટલે ભગવાન જે છે કેવા છે? અજમ, અજ એટલે જન્મ્યા, જેમનો જન્મ નથી થતો. આપણે એકચ્યુઅલી વેદોમાં જે જ્ઞાન છે ને એને અચિંત્ય જ્ઞાન કહેવામાં આવે છે, એટલે ઇનકન્સીવેબલ, રાઈટ? કન્સીવેબલ એટલે શું? એકચ્યુઅલી કન્સીવ વર્ડનો મિનિંગ શું થાય કે ગર્ભાધાન થવું અથવા તો ઉત્પન્ન થવું, એને કન્સીવ કહેવાય, રાઈટ? એટલે આપણે જે કંઈ પણ વિચારી શકીએ ને એને કન્સીવેબલ કહેવાય, ચિંત્ય કહેવાય, ચિંત્ય. પણ જે એકચ્યુઅલ જ્ઞાન છે અથવા તો ભગવાનની જે એકચ્યુઅલ વિભૂતિ જે છે એ અચિંત્ય કેટેગરીમાં આવે છે, એને ઇનકન્સીવેબલ કહેવામાં આવે છે. આ પોઈન્ટ આપણે અર્લિયર વખતે લીધેલો નથી, એટલે જે ઇવન પાછળની બેચોના બી પાર્ટિસિપન્ટ છે એમને પણ જાણવામાં આનંદ થશે. એટલે કલ્પનાતીત કહેવાય ને, કલ્પનાતીત, યસ પ્રભુ, વી કેન સે કલ્પનાતીત. તો આપણે જે કંઈ પણ જોયું છે અત્યાર સુધી, જે કંઈ પણ સાંભળ્યું છે, જે કંઈ પણ અનુભવ્યું છે, એની એક ઉત્પત્તિ હોય છે, રાઈટ? એક ઓરિજિનેશન હોય, સ્ટાર્ટ પોઈન્ટ તો હોય ને હોય બધાનો, રાઈટ? પણ ભગવાન જે છે એમનો કોઈ સ્ટાર્ટ પોઈન્ટ નથી. એટલે આપણને હંમેશા પેલું માઇથ કરીને અંગ્રેજો પચાવી ગયા કહી ગયા છે એ આપણને હંમેશા કેમ લાગે? કારણ કે અંગ્રેજો અથવા તો જે કોઈ પણ ભારતની બહારનું નોલેજ છે ને એ બધું જ ચિંત્ય નોલેજ છે. એટલે જે વિચારી શકાય, કલ્પના કરી શકાય, વિચ કેન બી કન્સીવ કરી શકાય એવું જ છે. ઇનફેક્ટ થોડા સમય પહેલા તો એવું હતું કે થોડા સમય એટલે મે બી ફ્યુ 100 years બિફોર, કે ત્યારે કોઈ વિચારતું નતું કે આકાશમાં વિમાન ઉડે. ત્યારે પણ આપણા ગ્રંથોમાં લખ્યું હતું, રાઈટ? ઇવન રામાયણમાં રામ ભગવાન જે છે લંકામાંથી વિમાનમાંથી અહીંયા આવ્યા. ત્યારે પણ એ લોકો એવું કહેતા કે ભારતનું જે આ બધા ગ્રંથો ને બધું જે સાહિત્ય અને વેદો જે છે, જ્ઞાન, એ બધું માઇથોલોજી છે. એટલે આવું તો કંઈ હોય, કંઈ કશી વસ્તુ હવામાં ઉડે ગ્રેવિટેશન ફોર્સની અગેન્સ્ટમાં, કેન સમબડી ફ્લાય? નોટ પોસિબલ. એટલે હંમેશા જેને કહેવાય ને કે ફેંકી દે એમ. પણ જ્યારે ખરેખર બનાવવામાં આવ્યું ત્યારે અમને ખબર પડી કે યસ ઇટ ઇઝ પોસિબલ. હજી બી એમનું તો વાહન, આપણું જે અત્યારનું વિમાન છે કેવું છે? લિમિટેડ સ્પેસ, લિમિટેડ ટાઈમ રહી શકે, લિમિટેડ જગ્યાએ જઈ શકે. જ્યારે પહેલાના જે વિમાન આપણે વાત કરી કેવા હતા કે ઇન્ટર પ્લેનેટ્સ, રાઈટ? અને મોટા મોટા નગરો કપિલ મુનિએ બનાવ્યું હતું, કરદમ મુનિએ આખું નગર બનાવ્યું હતું. એટલે લાઈક ધેટ. એનીવે, કમિંગ બેક ટુ હિયર, કે ભગવાન જે છે એ અજન્મા છે.
એટલે પહેલા તો આમ એ કન્સીવ કરવું જ એક મોટી વસ્તુ છે, રાઈટ. આપણે જોયું છે કે હંમેશા ઈંડામાંથી જ મરઘી બહાર આવે, રાઈટ. આપણે જોયું છે કે બાળક હંમેશા માતામાંથી જ ઉત્પન્ન થાય. વી હેવ નેવર સીન અધર ધેન ધેટ. ધેટ ડઝન્ટ મીન કે આ જ લિમિટેશન છે, રાઈટ. મેં નથી જોયું એનો મતલબ એવો તો નથી. હું કુવામાં રહું છું, કુવામાંનો દેડકો છું. પેલું આપણે સ્ટોરી ખબર છે, બીજો દેડકો પેલો દરિયામાંથી આવે છે તો એ કહે છે કે બહુ મોટો, હું તો એટલાન્ટિક ઓશનમાંથી આવું છું. તો પેલો કૂદકો મારીને કે આટલો મોટો છે, પેલો કે ના આનાથી મોટો. બીજો ડબલ કૂદકો મારે, આટલો મોટો છે કે ના આનાથી મોટો. પછી એનાથી મોટો મારે, એટલે કે આનાથી તો ઘણો મોટો છે. એટલે પેલો કુવાવાળો દેડકો કે કાં તો ફેંકે છે કે આવું હોય જ નહીં, આનાથી મોટું કશું હોતું હશે. કારણ કે લાઈફ ટાઈમ આઈ એમ ઇન ધીસ વેલ, સો આઈ નો ધીસ મચ ઓનલી. મેં જે કંઈ પણ જોયું છે એનો જન્મ થયો છે. ભગવાન કહે છે યો મામ અજન્મ નાદિમ ચ. ભગવાનની પહેલી કેરેક્ટરિસ્ટિક, હું અજન્મા છું. વેત્તિ લોક મહેશ્વરમ. બધા જ જે લોક છે, 14 લોક, એની ઉપર જેટલા સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, બધાનો હું મહેશ્વર, માલિક છું. અસમૂઢ સમર્ત્યેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. એટલે કોણ જાણી શકે ભગવાનને? તો અસમૂઢ, જે મોહ રહિત છે, બરાબર, મૂઢ નથી. સર્વ પાપે પ્રમુચ્યતે, જે સર્વ પાપોથી, એટલે આપણે જેમ જેમ પાપમાંથી મુક્ત થતા જઈએ, સ્લોલી જેમ જેમ મારી પવિત્રતા વધતી જાય, જેમ જેમ આપણે ગીતાના જ્ઞાન વિશે વધારે વાતો કરીએ, જેમ જેમ આપણે જોરથી અંદરથી હરે કૃષ્ણ જેમ જેમ બોલતા જઈએ, એમ શું થાય? મારી પવિત્રતા વધતી જાય, હું ભગવાનને વધારે ને વધારે જાણતો જઉં, રાઈટ. તમે એમ કહો કે આવું જોરથી કેમ બોલવાનું, રાઈટ. એનીવે પ્રભુપાદ એવું કહે છે કે ક્યારેક આપણને એવું લાગે કે માયા વધારે પડતો હુમલો કરે છે, તો પ્રભુપાદ કે એટલા જોરથી તમારે બોલવાનું, હરે કૃષ્ણ. સો જેવી રીતે ઝાડ ઉપર બહુ બધા પંખીઓ બેઠા હોય અને તમે તાળી પાડો અને પંખીઓ ઉડી જાય ને, એવી રીતે જે માયાનો પ્રભાવ છે, અથવા તો પાપના જે પક્ષીઓ બેઠા છે, એના રિએક્શન્સ જે હોય, આપણા સિનફુલ એક્શન્સના રિએક્શન્સ, એ બધા જે છે એ ઉડી જાય હરેક જે મહામંત્રનો અવાજ સાંભળીને. સો લાઈક ધેટ ધીમે ધીમે જેમ આપણે આ પાપમાંથી મુક્ત થતા જઈએ, એમ આપણને ભગવાનની ક્વોલિટીઝ વધારે રિયલાઇઝ થતી જાય. જો દેવકીજીના ગર્ભમાં જાણે કૃષ્ણજી હતા, ત્યારે બધા દેવી દેવતાઓ રોજે દર્શન કરવા આવતા, રાઈટ. સો દેટ વોઝ ઇટ ઇઝ. હવે ભગવાન કહે છે કે મનુષ્યો જે છે એના પૂર્વજો 25 છે. મેઇન પૂર્વજો જે કહેવાય ને મનુષ્યોના, એ 25 પૂર્વજો છે. ભગવાન અહીંયા ગણાવે છે એકચ્યુઅલી. એ 25 પૂર્વજોમાં 4 કુમારો છે જે બ્રહ્માના પુત્ર, પણ ભગવાન કહે છે કે ધોઝ આર ઓરિજિનેટેડ ફ્રોમ મી, રાઈટ. એ 4નું નામ છે સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. તો આ 4 કુમારો. પછી 7 ઋષિઓ છે, અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. જનરલી તમે ગોત્ર કરાવો ને તો મોટે ભાગે આ ગોત્રમાં પડતા હોય છે, બરાબર. સો આ 7 ઋષિઓ, 4 કુમારો એટલે 11 અને 14 મનુઓ છે, રાઈટ. સ્વયંભૂ મનુથી વાત ચાલુ થાય અને અત્યારે આપણે વિવસ્વત મનુનો કાળ ચાલી રહ્યો છે. અત્યારે જેનો ઓનરશિપ છે એ વિવસ્વત મનુ છે. તો 14 મનુ, 14 + 7 ઋષિઓ, બરાબર, અને 4 સનત કુમારો, એટલે 21 + 4 25. આ બધા જે બધા જ ભગવાન કે છે મારામાંથી ઉત્પન્ન થયા છે, રાઈટ. એતામ વિભૂતિ યોગમ ચ મમયો વ્યક્તિ તત્વત સો અવિકંપેન યોગેન યુજ્યતેનાત્ર સંશય. તો આ સિક્રેટ છે. ધીસ ઇઝ ધ સિક્રેટ. આ અધ્યાયમાંથી બીજું કાંઈ યાદ ના રહે તો આ યાદ રહેવું જોઈએ. શું યાદ રાખવાનું? કે જે મનુષ્ય મારા ઈશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે, તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, બરાબર. તો એમની અનન્ય ભક્તિમાં સંલગ્ન થવા માટે શું કરવું પડે? આ વિશ્વાસ, દ્રઢ વિશ્વાસ ડેવલપ કરવો પડે આપણે કે યસ, ભગવાનના આ ઐશ્વર્ય છે, ભગવાનનું આ સામર્થ્ય છે. એના વિશે જો આપણને શ્રદ્ધા આવે, જેમ જેમ વધારે શ્રદ્ધા આવે કે ના ભગવાનના નામમાં બળ છે, ભગવાનનું નામ અતિશય શક્તિશાળી છે, જેમ જેમ શ્રદ્ધા આવે તેમ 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 આપણી ભક્તિ વધતી જાય. એટલે ભગવાને સિક્રેટ અહીંયા ડિસ્ક્લોઝ કરી દીધી. અને આ સિક્રેટ છે કે મારે શ્રદ્ધા વધારવાની. કારણ કે બહુ બધા ડાઉટ્સ હોય, સંશય હોય આપણામાં, બરાબર. જેમ જેમ આપણે સ્પિરિચ્યુઅલ લાઈનમાં આગળ વધતા જઈએ, આધ્યાત્મિકતામાં એક એક નાનું નાનું ડગલું ભરતા જઈએ, એમાં જેટલા ડગલા ભરીએ એટલી જ ભગવાનની મદદ પણ વધતી જાય ને થોડા થોડા સંશય પણ વધતા જાય, રાઈટ. પણ એ સંશય જે છે એ આપણે જેમ જેમ એને એટેન્ડ કરતા જઈએ, આપણે સારા જે ભગવાન આપણાથી એડવાન્સ ભગવાનના ભક્તો હોય એમને વિનંતી કરીને જ્ઞાન લેતા જઈએ, એમ મારું શું થાય કે વિશ્વાસ છે દ્રઢ થતો જાય. અને વિશ્વાસ દ્રઢ થાય તો હું એમના સાથેનો મારો સંબંધ જે છે વધારે પાવરફુલ થઈ જાય, રાઈટ. આ જે દ્રશ્ય છે ક્યાંનું છે? હરે કૃષ્ણ. ધીસ પ્લેસ ઇઝ વોટ એન્ડ વોટ ઇઝ હેપનિંગ હિયર? નાઉ ઇટ ઇઝ ઓપન ફોરમ. ચાલો બોલી નાખો, કારણ કે ચેટ બોક્સમાં તો એમ બી આવી જાય છે. યસ.
1 2 3 4 5 nobody. મનદીપ પંડ્યા, મનદીપ મહેતા પ્રભુ, મથુરાનું છે. કૃષ્ણ ભગવાન કંસને મળવા જાય છે. યસ, મથુરામાં એન્ટ્રી થાય છે કૃષ્ણ ભગવાનની, અને જુઓ કેવું છે, બધા જ પગે લાગી રહ્યા છે, બધા જ એમને વેલકમ કરી રહ્યા છે, રાઈટ. અને ભગવાનનું સ્વરૂપ કેવું છે, શું કામ આ દ્રશ્યને અહીંયા આગળ શું સંબંધ છે? ભગવાનનું સ્વરૂપ એવું છે કે તમે જુઓ કેટલાય, જેને કહેવાય કે મીટર દૂર અહીંયા આગળ આ જે આવાસ છે એની અગાસી ઉપર લોકો ઉભેલા છે, લોકો આવડા દેખાય છે, પણ એ ત્યાંથી પણ એ ભગવાનને દર્શન કરે છે. આમ તો જોવા જાઓ તો બહુ દૂરની વસ્તુ જુઓ તો ના દેખાય, દર્શન તમને બહુ બરાબર ના થાય, પણ ભગવાનનું સામર્થ્ય જ એવું છે, ગમે તેટલા દૂર હોય પણ તમને દર્શન પૂર્ણ થાય, રાઈટ. સો ધેટ ઇઝ હિઝ ઓપ્યુલન્સ. એટલે આ બધા અહીંયા આગળ દર્શન કરી રહ્યા છે, પણ આપણને એમાં શ્રદ્ધા હોવી જોઈએ, એટલો વિશ્વાસ હોય, જેટલો વિશ્વાસ મારો વધે એમ મને રિયલાઇઝેશન મારું વધતું જાય, રાઈટ. ચતુશ્લોકી ગીતા આવે છે. હવે આ 4 શ્લોકમાં આખી ગીતાના 700 શ્લોકોનો સાર છે. એટલા માટે આ કહેવામાં આવે છે કે આ 4 શ્લોકોમાં પ્યોર ડિવોશનલ સર્વિસ, શુદ્ધ ભક્તિમય સેવા બતાવવામાં આવી છે. ધેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ ઇસેન્સ. આપણને એમ થાય કે ભગવદ્ ગીતા અને એમાં પાછા 108 ઇમ્પોર્ટન્ટ શ્લોકો આપણે વાત થઈ હતી, અને પછી પાછું હવે વાત થઈ કે 4 ઇમ્પોર્ટન્ટ શ્લોકો એમાંથી. યસ, આ 4 શ્લોકો જે છે એ ધીસ ઇઝ કોલ્ડ ઇસેન્સ, કારણ કે ભગવાને અહીંયા આગળ એમનું જે મેઇન ડિવોશનલ સર્વિસની જે ઇન્ફોર્મેશન છે અહીંયા ડિસ્ક્લોઝ કરી છે. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. શરૂઆત ક્યાંથી કરવાની? બુધા ભાવ સમન્વિતા, રાઈટ. બુધા એટલે ઇન્ટેલિજન્ટ, બુદ્ધિવાળા લોકો જે છે એ મને જાણે છે. એટલે આપણે ભગવાનને જાણીએ તો વી શુડ કન્સિડર વી આર મોસ્ટ ઇન્ટેલિજન્ટ. અભિમાન નથી કરવાનું, પણ જેમ જેમ આપણે જાણતા જઈએ, ભગવદ્ ગીતાનું જ્ઞાન લેતા જઈએ, એમ જેને કહેવાય ને કે સામાન્ય લોકો કે જેને કદાચ એરોનોટિક્સનું નોલેજ હોય, જેને કોઈ સાયન્સનું નોલેજ હોય, જેને કોઈ લોઝનું નોલેજ હોય, બધા, ઇવન ધેર આર સમ surgeons, doctors, we respect all them because they are masters of their field. But there is a knowledge which is higher than all this knowledge. If I know something about Krishna, then I am more intelligent than anything else, right? So ભગવાન કહે છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. અહમ સર્વસ્ય પ્રભુ, બધું મારામાંથી ઉદ્ભવે છે. અહમ એટલે હું, સર્વસ્ય એટલે બધું, પ્રભવો એટલે પ્રગટે છે, બધું જ મારામાંથી પ્રગટે છે. કેન વી ઇમેજિન? આપણે એમ કહીએ કે હજી બી સાયન્ટિસ્ટો શોધ્યા કરે છે કે બહુ ટાઈમ પહેલા મોટો બ્લાસ્ટ થયો અને પછી પૃથ્વીનો ગોળો ધગધગતો હતો, લાખો વર્ષ સુધી ધગધગતો રહ્યો, પછી ઠંડો પડ્યો. હજી બી ઠંડો તો નથી પડ્યો, અંદરથી ઘણી વાર લાવા નીકળે છે, પણ બહાર જે પડ ઠંડુ થયું એમાં પછી થોડા ટાઈમમાં પાણી આવ્યું ને પછી અમુક કેમિકલો ભેગા થયા અને પછી સડનલી વન સેલ પ્રોજેની એટલે એક કોષી સજીવ અમીબા જેને કહેવાય ઉત્પન્ન થયું. આવી બધી વાતો, બટ ધીસ ઇઝ ઓલ વાદ, થિયોરી. Nobody knows, nobody has a proof practically. જ્યારે અહીંયા આપણને ભગવદ્ ગીતામાં practically the Lord himself tells કે how it is originated, કેવી રીતે ઉત્પન્ન થયું આ બધું. અહમ સર્વસ્ય પ્રભવો, બધું મારામાંથી પ્રગટ્યું છે. મત્ત સર્વમ પ્રવર્તતે, દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. ઇતિ મત્વા ભજન્તે મામ, જે મનુષ્ય આ રીતે જાણે છે, ઇતિ મત્વા આ રીતે જે મને ભજે છે, ભજન્તે મામ કીધું છે, રાઈટ. કર્મંતે, જ્ઞાનંતે, કશું જ નથી કીધું. ભજન્તે મામ, મને જે ભાવ સમન્વિતા. હરે કૃષ્ણ. કેન યુ પ્લીઝ unmute yourself? Okay, I have muted all. So આ એક ઇમ્પોર્ટન્ટ પ્રભુજી, હરે કૃષ્ણ. જલ્પા હિયર, તમે co-host બનાવી દો. હા, તમે હતા નહીં, મેં એક બે વાર ચેક કર્યું તો રહી ગયું. નાઉ આઈ વિલ. અમે તમને મેસેજ કર્યો થોડી વાર પહેલા પણ તમારું ધ્યાન. હા, મેં જોયો નહીં. સોરી. So I will make you right now, Mataji. So kindly. Yeah, so that તમને ડિસ્ટર્બ નહીં થાય. Yes. લોકોનો ઉત્સાહ મને ગમે છે, પણ કે પ્રશ્ન પૂછે પહેલા જ અનમ્યુટ જ રાખવાનું, એટલે બોલે ને એટલે ફટ દઈને આપણો જવાબ આવી જાય. So energetic, enthusiastic. Okay. So મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્ય તુષ્યંતી ચ રમંતી ચ. રાઈટ. ક્યાંથી આ શબ્દો આવ્યા? રમંતી ચ, બાળકો એમ કે રમવા જેવું છે, રાઈટ. ક્યાંથી આ શબ્દ આવ્યા? આ શબ્દ ભગવાને બોલ્યા છે કે મારા જે ભક્તો હોય છે એ લોકો શું કરે છે? તો મત ચિતા, એમનું ચિત્ત, એમનું માઇન્ડ જે છે મારામાં હોય છે. મદગત પ્રાણા, એમનું જીવન આખું, એમના પ્રાણ મારામાં ગત હોય છે.
બોધયંત પરસ્પરમ એટલે મારી વિશે વાતો કરે છે. બોધયંત એટલે શું? આપણે બધા વાતો કરી રહ્યા છીએ એકબીજા સાથે, રાઈટ? પ્રશ્ન પૂછે, જવાબ આપીએ, આમ તેમ. તો ધીસ ઇઝ ઓલ વોટ? બોધયંત પરસ્પરમ, એકબીજા સાથે. આપણને લાગે આ સામાન્ય છે, કારણ કે આપણે એમ બી બહાર બેઠા બેઠા યુપીના નેક્સ્ટ ઇલેક્શનમાં કોણ જીતશે, રાઈટ? આપણે એની વાતો કરવામાં ઘણી વાર અડધો કલાક, 2 કલાક નીકળી જાય, રાઈટ? નેક્સ્ટ વર્લ્ડ કપમાં શું થશે, હવે કોહલી રહેશે કે રોહિત શર્મા આવી જશે, જાત જાતનું આપણે મતલબ એક પોઈન્ટ આપણે છેડો તો એની ઉપર કલાકો નીકળી જાય, રાઈટ? ભારતના સૈન્યમાં શું ફેરફાર કરવો જોઈએ, રાઈટ? કેમ આ લોકો કશું કરતા નથી, બહુ બધું જાત જાતનું આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. એવી જ રીતે જો આપણે ભગવાન વિશે અથવા તો ભગવાને આપેલા જ્ઞાન વિશે, દાખલા તરીકે ભગવદ્ ગીતા, એના વિશે જો આપણે વાત કરીએ તો ભગવાન શું કહે છે? કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી છે. એટલે આ વિશે વાતો કરીને બે વસ્તુ થાય. તુષ્યંતી એટલે સંતોષ અને રમંતી એટલે આનંદ થાય. આપણે ખાવાનું ખાઈએ તો 3 વસ્તુ જોડે જોડે થાય. એક તો આપણી ભૂખ ઘટતી જાય, ઓકે? જેમ જેમ ખાઈએ, પહેલી રોટલી ખાઈએ તો થોડીક ઘટે, બીજી, ત્રીજી, ચોથી, જેટલી ખાતું હોય એટલી. સમજો કે 4ની લિમિટ હોય, 4 ખાય તો પછી પેક. એટલે ભૂખ ઘટતી જાય, સંતોષ વધતો જાય. તુષ્યંતી, તુષ્ટિ જેને કહેવાય, તુષ્ટિ વધતી જાય. અને રમંતી એટલે આનંદ પણ આવતો જાય, રાઈટ? ધીમે ધીમે આહા, વેરી નાઇસ, રાઈટ? એવી રીતે ભગવાનની જેમ જેમ આપણે વાતમાં આગળ વધીએ, કેમ આપણે આટલા બધા જોડાયેલા છીએ આમાં, રાઈટ? હાઉ વી આર કનેક્ટેડ. કેમ આટલા બધા લોકો જે છે 6મી વાર 7મી વાર ભગવદ્ ગીતાના ક્લાસમાં અગેન એન્ડ અગેન કનેક્ટેડ, અને કેમ લોકો ઘણા વર્ષોથી, ઘણા જન્મોથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે? વાય? બીકોઝ તુષ્ટિ આપે છે, સંતોષ આપે છે. બીજું શું આપે છે? આનંદ આપે છે. કોઈ પણ કામ આપણે કરતા હોઈએ એમાં 2 વસ્તુ હોય તો જ કરીએ, કે મને સંતોષ મળતો હોય કે આનંદ મળતો હોય, રાઈટ? અધરવાઇઝ વાય આઈ વિલ ડુ ધેટ. તો એ જે છે એ વસ્તુ જેને કહેવાય કે ભગવાનના વિશે વાતો કરવાથી મળે છે. આપણે હંમેશા જાણી શકીએ છીએ કે વ્યક્તિ તેની સંગત અને પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં આધારે શું છે. એટલે કાગડો હોય હંમેશા કચરાના ઢગલામાં હોય, અને હંસ હોય જે તળાવમાં હોય, રાઈટ? તો આપણે ક્યાં આગળ આપણો ટાઈમ કાઢીએ છીએ? તો બધા જ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે સતત આજે 10મા દિવસે આવ્યા, શું બતાવે છે? કે વી આર ફોલિંગ ઇન ધીસ કેટેગરી, રાઈટ? હંસ, right? Who swans who would like to have the company of Bhagavad Gita, right? Srila Prabhupada, આપણને એની કંપની ગમે છે. So if we be in this company, તો તુષ્યંતી છે, રમંતી છે. સંતોષ અને આનંદ તો એની પાછળ દોડે જ આવવાનો છે, રાઈટ? So that is what the point is. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાંતિ તે. તેષામ સતત યુક્તાનામ એટલે પ્રેમપૂર્વક સતત મારી સેવામાં જે રહે. સતત રહેવું એટલે શું કહે? આખો દિવસ જેને કહેવાય કે આપણે લઈને બેસી રહેવું ના. જે કંઈ પણ કરીએ એને સમ ઓર અધર વે લિંક કરવાનું. ઇવન હું તમને કહું, લાઈક ઉપેન પ્રભુ છે, તો ઈ મસ્ટ બી ડુઈંગ સમ સ્ટડી ઓર વોટ્સ એવર. તો એમને યાદ હોય, આખો દિવસ કરતા હોય તો સાંજના હોય કે સાંજના મારે 8 વાગે એટલે ભગવદ્ ગીતાના ક્લાસમાં જવાનું છે. આજે તો ઇવન શ્લોકા વાંચવામાં પણ ઘણા બધા લોકો હતા, રાઈટ? તો એ બધા જે છે શાળા સાથે કેવી રીતે આવી શકે? આખો દિવસ માઇન્ડમાં યાદ હોય. તમે આખો દિવસ એ યાદ કરો ને, તમને એમ લાગે કે કાંઈ નથી, પણ ધેન યુ આર ડુઈંગ ધીસ સતત યુક્તા નામ. તમારે કામ કરતા કરતા પણ તમારે યાદ છે કે મારે ક્લાસમાં જવું છે, તો ધેન યુ આર પ્રેક્ટિસિંગ ધીસ. આ કામ કોનું છે? કૃષ્ણનું કામ છે. તમે એને યાદ કરો છો, ભલે ડાયરેક્ટલી નહીં, કૃષ્ણને યાદ નથી કરતા, કૃષ્ણના કામને યાદ કરો છો, ધેન ઓલ્સો વી આર ફોલિંગ ઇન ધીસ કેટેગરી, રાઈટ? ભજતામ પ્રીતિપૂર્વકમ, પછી ઓટોમેટિકલી ભજતામ, ભક્તિ અને પ્રીતિ એ બંને એની પાછળ આવશે. દદામી બુદ્ધિ યોગમ તમ, જો આપણને ભક્તિ ને પ્રીતિ આવશે તો ભગવાન કે દદામી, દદામી એટલે આપું છું. બુદ્ધિ યોગમ એટલે ઇન્ટેલેક્ટ. He gives that intellect, that knowledge, yeah, that wisdom that Krishna gives. યેન મામ ઉપયાંતિ તે. શું કામ આપે છે એ બુદ્ધિ? કે જેથી એ મને પ્રાપ્ત કરી શકે, રાઈટ? કેટલું ભગવાને સરળ બનાવી દીધું. આપણે ખાલી પ્રયત્ન કરવાનો છે, પછી ભગવાન કે ઇન્ટેલેક્ટ આઈ વિલ ગીવ, રાઈટ? વિથ વિચ હી કેન કમ ટુ મી. બહુ ઈઝી બનાવી દીધું, રાઈટ? આ ફોટો શેનો છે? હરે કૃષ્ણ. આ ફોટો કોનો છે? 1 2 3 ધ્રુવ કુમાર. ધ્રુવ મહારાજ, યસ, ધ્રુવ મહારાજ છે, યસ, પરફેક્ટ. ધ્રુવ મહારાજ છે. તો ધ્રુવ મહારાજ જયારે તપ કરે છે તો સ્ટેજીસ આવે છે, રાઈટ? 6 મહિનામાં હી રિયલાઇઝ ગોડ, બરાબર? 6 મહિનામાં ભગવાન દર્શન આપે છે. પહેલો મહિનો કંઈક ફળ ખાઈને કરે, બીજો મહિનો ખાલી પાણી લઈને, ત્રીજો મહિનો ખાલી શ્વાસ લઈને, અને ચોથો મહિનો શ્વાસ પણ બંધ કરી દે, રાઈટ? આઈ મીન સ્ટેપ બાય સ્ટેપ. એક્ઝેક્ટલી આઈ હેવ ટુ ચેક, પણ અલ્ટિમેટલી વેન હી સ્ટોપ્સ ટુ બ્રીથ, રાઈટ? જ્યારે એ મુદ્રામાં આવે છે તો દેવલોકોમાં દેવોનો શ્વાસ રૂંધાય છે. આ એ દ્રશ્ય છે.
અને એ ભગવાન પાસે જાય છે કે પ્રભુ કંઈક કરો, હા આ ધ્રુવ મહારાજ તો અમને બધાને મારી નાખશે. પ્રભુ કે ડોન્ટ વરી, આઈ એમ ગોઈંગ ધેર. ઓકે, સો સતત યુક્તાના એટલું જેટલું આપણે એટેચમેન્ટથી કરશું એટલું જ આપણને એમાં ફાસ્ટ પ્રગતિ થાય. દેવી દેવતા કાકા કાકી જેવા છે, રાઈટ? કાકા કાકી શું કરે કે ચોકલેટ માંગે તો આપી દે, રાઈટ? પણ માતા પિતા હોય તો કે સમજે કે ભાઈ આને ઉધરસનો પ્રોબ્લેમ છે, રાઈટ? સો વી શુડ નોટ ગીવ. સો લાઈક ધેટ. એટલે ઘણા બધા ભગવાનના ભક્તો જે છે એ ભગવાન પાસે જ જાય, રાઈટ? ધ્રુવ મહારાજ, બલિ મહારાજ, they go to Krishna only. તેષામ એવા અનુકંપાર્થમ અહમ જ્ઞાન જમતમ નાશયામ્યાત્મ ભાવસ્તો જ્ઞાન દીપેન ભાસ્વતા. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું. તેષામ એવા અનુકંપાર્થમ. અનુકંપા એટલે શું? અનુકંપા એટલે દયા, રાઈટ? કરુણા. ભગવાનમાં એ અનુકંપા છે. આપણને પણ સ્વાભાવિક રીતે ક્યારેક કાંઈ કોઈ એવું દ્રશ્ય જોઈએ, કોઈ દયનીય સ્થિતિમાં હોય તો આપણને પણ અનુકંપા થાય, રાઈટ? નાના બાળકની હંમેશા આપણને કરુણા થાય. એવી રીતે ભગવાનને જે છે કે એવા લોકો જે છે કે જે ખરેખર પ્રયત્ન કરતા હોય, ભલે સક્સેસ મળે કે ના મળે આપણને, ધેટ ઇઝ નોટ ઇન અવર હેન્ડ, બટ ઇફ વી ટ્રાય, એટલીસ્ટ આપણે એવી ઈચ્છા કરીએ કે હું પ્રયત્ન કરું, તો પણ ભગવાન કહે કે એમની અનુકંપાથી અહમ જ્ઞાન જમ તમ, એટલે જ્ઞાન રૂપી દીપક વડે, તમ એટલે આપણું જે અંદરનું જે અંધકાર છે, અજ્ઞાન છે, નાશ આમ્યાત્મ ભાવસ્તો, એને હું નાશ કરું છું, બરાબર? અને જ્ઞાન દીપેન ભાસ્વતા. ઓકે, આ બે દ્રશ્યમાં કોણ કોણ છે કે જે જ્ઞાન લઈ રહ્યા છે? જ્ઞાનના પ્રકાશથી અજ્ઞાનનું અંધારું દૂર કરી રહ્યા છે બે વ્યક્તિ, અને એમને અંધારું કોણ દૂર કરી રહ્યા છે? એ પણ બે વ્યક્તિ. એ 4 જણાનું નામ કહેવાનું છે. હરે કૃષ્ણ. યસ, હુ વિલ ટેલ? 1 2 3 4. નોબડી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો જિગ્નેશ પ્રભુ. એક તો પરીક્ષિત મહારાજ છે, હમ, અને નીચે કપિલ મુનિ છે, એ એમની માતાને જ્ઞાન આપી રહ્યા છે. ઓકે, માતાનું નામ ખબર છે? ના, માતાનું નામ ખ્યાલ નથી પ્રભુ. દેવહૂતિ. પરફેક્ટ. અને પેલા તમે નામ શું કીધું? પરીક્ષિત મહારાજ કોની પાસેથી લઈ રહ્યા છે જિગ્નેશ પ્રભુ? સુખદેવ ગોસ્વામી મહારાજ. થેન્ક યુ વેરી મચ. સો યસ, આમ પેલી ગોળીઓ ફૂટે ને એમાં જવાબો આવે ને ધાડ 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 ધાડ, તો એમ લાગે કે બધા સૈનિકો તૈયાર થઈ ગયા છે, રાઈટ? એકદમ એમ લાગે કે આનંદ થઈ જાય કે આટલા બધા લોકોને પરફેક્ટ આન્સર ખબર છે. પણ જુઓ તમે, અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે કે પોતાનાથી નાની ઉંમરના વ્યક્તિ પાસે પણ જ્ઞાન લેવામાં નાનમ નથી. દેવહૂતિ માતાજી જે છે એ પોતાના પુત્રને ગુરુ બનાવે છે. જુઓ, એમને ઊંચા આસને બેસાડ્યા છે, અને કારણ કે એ ઈશ્વરનો અવતાર છે અને એમની પાસે જ્ઞાન લઈ રહ્યા છે. સાંખ્ય યોગ, રાઈટ? ભક્તિ યોગ છે મેઇન. તો તમે ભાગવતમાં સમજો, સાંખ્ય ઇઝ નથિંગ બટ ડિવોશનલ સર્વિસ. તો એનું જ્ઞાન લઈ રહ્યા છે. તો આપણને ભગવાન કોઈકને મોકલે, આપણને જ્યારે પણ આપણે સિન્સિયર હોઈએ, આપણી અંદરની જે ઈચ્છા હોય એ પ્રબળ થાય, ત્યારે આપણને માર્ગ બતાવવા માટે ભગવાન જે છે એ કોઈને ને કોઈને આપણી પાસે મોકલે છે. એટલે એ આ જ્ઞાનનો દીપક લઈને આપણી પાસે આવે અને આપણું અંધારું દૂર કરે. આપણે કોઈ એવી જગ્યાએ હોઈએ કે જ્યાં આગળ આપણને રસ્તો જ ના જડતો હોય, તો કોઈ આપણને આવીને બતાવે તો આપણને તરત જ જેમ કહેવાય કે માર્ગ પ્રશસ્ત થાય. એવી રીતે ભગવાન જે છે કે હું પોતે જ આ રીતે પ્રેરણા કરું છું, રાઈટ? સો મેની ઇન્સિડન્સીસ ઇન અવર વેદાસ. અર્જુનનું વાચ, હવે આ બધું સાંભળી લીધું. હવે અર્જુનજી છે, તમે જુઓ હાઉ હી એક્સેપ્ટ, એ કઈ રીતે સ્વીકારે છે. સાચો ભક્તો હોય એ કેવી રીતે એક્સેપ્ટ કરે. પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ અજમ વિભુ. સો કેવી રીતે એક્સેપ્ટ કરે છે ભગવાનને? હે, તમે કોણ છો? તમે પરમ બ્રહ્મ છો. બ્રહ્મ એટલે તમે આપણે જોયું છે, લાઈક વી કેન સે કે સુપ્રીમ ટ્રુથ, પરમ બ્રહ્મ, પરમ ધામ. ભગવાનનું ધામ આપણે જોયું ગોલોક ચાર્ટમાં, સૌથી ઊંચે હતું, રાઈટ? સો પરમ એટલે ઊંચામાં ઊંચું. તમારું ધામ કેવું છે? ધ બેસ્ટ પ્લેસ, રાઈટ? દુનિયામાં આપણને લાગતું હોય કોઈકને કોઈક પ્લેસ ગમતું હોય, કોઈકને કોઈક પ્લેસ ગમતું હોય, પણ જો ભગવાનનું ધામ જુએ તો એ બધાને ગમે, બીકોઝ ઇટ ઇઝ ધ બેસ્ટ, ધ ટોપ મોસ્ટ, રાઈટ? પરમ ધામ, પવિત્રમ પરમમ ભવાન, એટલે સૌથી વધારે જેને કહેવાય પવિત્ર. હવે આ એક આખામાં સમજવાનો એક શબ્દ છે, આના 2 મિનિંગ છે. આઈ થિંક આગળ આપણે એક મિનિંગ કવર કર્યો હતો, પુરુષમ.
Why Krishna is called Purusham? Can somebody tell? Why Krishna is called Purusham? Why Arjun tells Krishna Purusham? Purusham કહીને કેમ સંબોધે છે? હરિ બોલ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, બોલો પરેશ પ્રભુ. યસ, પૂર્ણ પુરુષોત્તમ છે એટલા માટે. પૂર્ણ પુરુષોત્તમ છે. યસ, યસ, ઓકે, થેન્ક યુ. Somebody wants to add? Yes, રોનક પ્રભુ. હા પ્રભુજી, પુરુષમાં ઉત્તમ. પુરુષોમાં ઉત્તમ. ઓકે, પણ અહીંયા પુરુષ જે કીધો છે એમાં ફર્ધર જે પરેશ પ્રભુએ કીધું પુરુષોત્તમ તેમ. ઓકે, યસ તેજમલ પ્રભુ, યુ વોન્ટ ટુ એડ? ગુરુજી પૂ શયને ક્ષીર સાગરમાં શયન કરતા છે એટલે પૂ શયન, પુરીમાં શયન કરનાર પુરુષ. ઓકે, ઓકે, સમ એક્સપ્લેન. પ્રભુજી એમનું બી એક રૂપ છે, એ પોતે જ એક તો કહે છે કે હું બી એક પુરુષ જ છું. આપણે યાર એકદમ મને શબ્દ નથી મળતો, પણ એક તો એમનું શરીર એ પુરુષ છે, પણ ડિફરન્સ એ છે કે એ ગુણાતીત છે. ઓકે, ઓકે, યસ, યસ, શાશ્વત પુરુષ છે. ઓકે, ગ્રેટ. જન્મ મરણથી મુક્ત. ઓકે, ફાઇન. બહુ બધા આન્સર થઈ ગયા. થેન્ક યુ વેરી મચ. તમારા બધાના જવાબ સાચા હતા. સો આઈ રિયલી એપ્રિશિએટ કે તમે પાર્ટિસિપેટ કર્યું અને તમારા આઈડિયાઝ કીધા. અમુક તો મારા માટે પણ એંગલ જેને કહેવાય કે મને એવું લાગતું હતું કે આઈ વોઝ નોટ એક્સપેક્ટિંગ ધેટ કાઇન્ડ ઓફ એંગલ. સો ઇટ ઇઝ વેરી ગુડ. થેન્ક યુ વેરી મચ. તો આજ આપણે તુષ્યંતી છે, રમંતી છે, એકબીજા જાતે વાતો કરીને આપણે જે કહેવાય તુષ્ટિ અને પુષ્ટિ થાય. યસ, પણ મનદીપ પ્રભુએ ચેટબોક્સમાં લખ્યું છે that is one of the answer which is most important which Srila Prabhupada explains on this word પુરુષોમાં ઉત્તમ, the seed giving father, કે જે બીજ આપે છે. અહમ બીજ પ્રદ પિતા. ભગવાન જે છે એ આખી આપણે આગળ કીધું કે અહમ સર્વસ્ય પ્રભો. ભગવાને કીધું બધું મારામાંથી પ્રગટ્યું છે, રાઈટ? અને આપણે એ પણ કીધું કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સુયતે સચરાચરમ. એ પણ આપણે ગયા અધ્યાયમાં જોયું, રાઈટ? એટલે મારાથી પ્રકૃતિ જે છે સુયતે બધું જાણે છે, રાઈટ? એવી રીતે પુરુષ એટલે કે જે બીજ આપે છે, કે જેના બીજથી બીજી બધી જનરેટ થાય છે. બીજી વાત કે he is the only man in the universe. બાકી બધું જ જે છે એ પ્રકૃતિમાં આવે છે. એટલે લાઈક આપણે મીરાબાઈનો એક વાત થઈ હતી. મીરાબાઈ કેન યુ પ્લીઝ મ્યુટ? મીરાબાઈ જે છે વૃંદાવનમાં એક ગોસ્વામીને મળવા જાય છે અને હરે કૃષ્ણ, વિલ યુ પ્લીઝ મ્યુટ? હા, તો એક ગોસ્વામીને મળવા જાય છે, એમને મળવાની ના પાડે છે કે હું સ્ત્રીઓને મળતો નથી. પછી મીરાબાઈ જે છે એ એક જ લાઈનનો એક જવાબ લખીને આપે છે અને એ દોડતા મળવા આવી જાય છે. એ શું લખે છે કે હું કૃષ્ણ સિવાય બીજા કોઈને પુરુષ જાણતી નથી. અને ગોસ્વામી જાણે છે કે આ તો ખરેખર ભગવાનના શુદ્ધ ભક્ત છે, દોડતા એમને મળવા આવે છે, રાઈટ? સો એવી રીતે આખા બ્રહ્માંડમાં પુરુષ જે છે એ માત્ર એક છે, જે શ્રી કૃષ્ણ. બાકી બધું જ એમના એન્જોયમેન્ટ માટે છે. ઇટ ઇઝ જસ્ટ ફોર હિઝ એન્જોયમેન્ટ. ધીસ ઇઝ ધ અનધર મીનિંગ. ધ ઓનલી man in the universe, in the entire creation is Krishna. So Purusham. અને વેદોમાં બધી જ જગ્યાએ એક બીજો એંગલ કહી દઉં તમને બધાને. વેદોમાં પ્રભુપાદે કીધું છે, એ જ કહું છું. હું કઈ મારું પોતાનું અધ્યયન એટલું વિશાળ નથી કે હું બધા જ વેદોને રેફરન્સમાં લઈને કહી શકું. પ્રભુપાદ કહે છે વેદોમાં બધી જ જગ્યાએ ભગવાનને પુરુષ તરીકે વર્ણવ્યા છે. નો વેર ઇન વેદાસ પ્રભુપાદ સેઝ કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ is being told in a female, એટલે આપણે જેને કહેવાય ને કે મેલ અને ફિમેલનો જેન્ડર બાયસ નથી ક્રિએટ કરતા. ઓકે, વી વોન્ટ ટુ સે કે ધ ઓનલી મેલ ઇઝ કૃષ્ણ, રાઈટ? અને જે કંઈ પણ દેવી દેવતા છે કે જે કંઈ પણ છે બધાને આપણે સન્માન કરીએ છીએ, રાઈટ? બીકોઝ શક્તિ પણ એક સ્વરૂપ છે. આપણે એને ખૂબ જ માન, અને કારણ કે એના દ્વારા ભગવાન જે છે આ જે દુર્ગ જે છે ભૌતિક જગતનો, એ દુર્ગની દેવી દુર્ગા, એના દ્વારા એમની અધિષ્ઠાતા દેવી છે, રાઈટ? જેલર હોય એવી રીતે. પણ ઓલ એવરીથિંગ એલ્સ લાઈક ઓલ જે દેવી અવતારો છે એ બધા જ જે છે ધોઝ આર ધ એનર્જી ઓફ કૃષ્ણ. ભગવાનની શક્તિ છે. ભગવાનને દરેક જગ્યાએ પુરુષમ તરીકે વર્ણવવામાં આવે છે. પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુ. બાકી બધા મિનિંગ છે તમે જોઈ શકો છો. અજ આપણે જોઈ લીધું છે. વિભુમ એટલે અણુ અને વિભુ બે ઓપોઝિટ છે. આપણે બધા અણુ છીએ. આપણા વાલના છેડાનો 10,000મો ભાગ. એટલે તો આપણે કહીએ કે એક જ આત્મા મનુષ્યના શરીરમાં આવે તો 6 ફૂટનો થઈ જાય, અને એ જ આત્મા એક પેલા મચ્છરની અંદર જતો રહે તો કદાચ MM માં માપવો પડે, રાઈટ? મિલીમીટરમાં. સો વી આર ઓલ અણુસ અને હી ઇઝ અ વિભુ.
બહુથી મોટા છે, બરાબર. આદિદેવ, સૌથી જૂના, રાઈટ. દિવ્ય, ટ્રાન્સેન્ડેન્ટલ. ભગવાનનું શરીર જ આખું ટ્રાન્સેન્ડેન્ટલ છે, બરાબર, આપણા જેવું નથી. આઉસ તો આમ છે સર્વે દેવર્ષિ નારદસ તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં છે બ્રવીષિ. બધા જ ઋષિ મુનિઓ કોણ કોણ? દેવર્ષિ નારદ, અસિત, દેવલ, વ્યાસ, એ બધા તમારા વિશે આ કરી રહ્યા છે અને તમે પોતે પણ મને આ જ કહી રહ્યા છો, રાઈટ. અને કેવી રીતે એક્સેપ્ટ કરે છે, જુઓ હમ્બલનેસ. તમે જે કંઈ પણ મને કહ્યું છે હું સર્વ સાચું માનીને સ્વીકાર કરું છું. હે પ્રભુ, દેવો કે દાનવો આપને જાણવા સમર્થ નથી. નહીં તે ભગવાન વ્યક્તિ વિદુર દેવાન દાનવ, તમને કોઈ નથી જાણી શકતા, બીકોઝ યુ આર બિફોર ધેમ, રાઈટ. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી. તમે જુઓ સાચા ભક્તની પ્રાર્થનાઓ હોય ને એટલે એક એક શબ્દો એમનામાંથી જે આવે, ભગવાન જ એમને શક્તિમાન કરે. અધરવાઇઝ વી કાન્ટ પ્રે. આપણને એમ લાગે કે હું ભગવાનની માળા કરું છું, હું રોજ ભગવાનની માળા કરું છું. હી હેઝ એમ્પાવર્ડ મી, સો આઈ એમ ડુઈંગ. અધરવાઇઝ કોની તાકાત છે કરી શકે, રાઈટ. માયા તો બધાથી પાવરફુલ છે. વી કેન નોટ બી અલાઉડ. આપણે જો કરી શકતા હોઈએ, ગીતાનો શ્લોક કાલ સેકન્ડ કરી રહ્યા છીએ, મીન્સ વી આર ઓલ એમ્પાવર્ડ. ઓલ ઓફ અસ જે બી અહીંયા છે બધા એમ્પાવર્ડ છીએ, રાઈટ. અને તમે પોતે જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો, એટલે એ જ જાણી શકે. હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું ચિંતન કરું, આપને કેવી રીતે જાણી શકું? જુઓ, ધીસ ઇઝ અ ક્વેશ્ચન. ભગવાનને અર્જુન પ્રશ્ન પૂછે છે કે મારે તમને કેવી રીતે જાણવા. શું કામ પૂછે છે? અર્જુનને ખબર નથી કૃષ્ણ કોણ છે? અર્જુનને ખબર નથી, હા, રાઈટ. શું કામ પૂછે છે? સામાન્ય માણસને ખબર પડે એટલે પૂછે છે. બીજું કે એમને કેવી રીતે યાદ કરવા સામાન્ય માણસે? કારણ કે જયારે ભગવાન અહીંથી જતા રહે તો એમને કેવી રીતે યાદ કરવા? પછી આપણને જયારે આપણી લિમિટેડ જે સેન્સીસ છે એનાથી ના દેખાય તો કેવી રીતે સ્મરણ કરવું? અર્જુન આપણા માટે પૂછે છે. હે જનાર્દન, કૃપા કરીને ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. આપના વિશે શ્રવણ કરવામાં હું ક્યારેય તૃપ્ત થતો નથી. આપણે ભગવદ્ ગીતાનું આટલું બધું જ્ઞાન કરીએ તો બી આપણને કેમ એમ થાય કે ના ના હજી થોડું વધારે, હજી એકવાર કરીએ આનો આ જ અધ્યાય, હજી એકવાર કરીએ ભગવદ્ ગીતા 18 દિવસ. કેમ એવું થાય? અર્જુનને પણ તૃપ્તિ નહોતી થતી, અને તૃપ્તિ ના થાય તો સમજવું કે ભગવાનની કૃપા છે. જ્યારે તૃપ્તિ થઈ જાય કે હવે પૂરું થઈ ગયું, હવે બહુ વાર આપણે વાંચી લીધું અથવા તો બહુ મહેનત કરી લીધી, બહુ જોઈ લીધું, તો સમજવાનું કે કૃપા ક્યાંક વચ્ચે ડાયવર્ઝન આવી ગયું છે, રાઈટ. પણ જો આપણને તૃપ્તિ ના થાય તો સમજવાનું કે કોઈક ભક્તની કૃપા થઈ રહી છે તો મને તૃપ્તિ થતી નથી. જેમ જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. સ્વાભાવિક છે, ભગવાન બોલતા હોય કોઈને ના સાંભળવું, રાઈટ. એટલે જ ભગવદ્ ગીતા અત્યાર સુધી પશ્ચિમના, પૂર્વના બધા જ જેને કહેવાય મોસ્ટ પાવરફુલ લોકો બધા ડૂબકી મારી જ રહ્યા છે અંદર, રાઈટ. ભલે એમનો ભાવ ગમે તે હોય, એમને એમાંથી જેને કહેવાય કન્ટિન્યુઅસ આનંદ મળતો રહ્યો છે. તો ભગવાન જે છે એ હવે એમના વિશે કહે છે કે હવે હું તને મારી એવી ઓપ્યુલન્સીસ, ઐશ્વર્ય કહીશ કે જેથી તને મારા વિશે એને તું જોવે તો તું મને યાદ કરી શકે. એટલે ભગવાન આ બધું નામ દે છે કે આદિત્યોમાં હું કોણ છું, બરાબર, વિષ્ણુમાં હું કોણ છું, આદિત્ય, સૂર્યોમાં કોણ છું, પ્રકાશ, પછી પવનમાં મરીચી, તારાઓમાં ચંદ્ર, વેદોમાં સામવેદ, દેવતાઓનો રાજા ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં કોણ તો કે મનને પણ એક ઇન્દ્રિય કીધી છે, રાઈટ. જીવોમાં કોણ તો જીવોની અંદર રહેલું જે લાઈફ ફોર્સ છે એ પ્રાણ, એ હું છું. બધા જ રુદ્રોમાં શિવજી હું છું. યક્ષો ને રાક્ષસોમાં યક્ષોનો જે અધિષ્ઠાતા, યક્ષોના દેવ કોણ અથવા યક્ષોના મેઇન કોણ? કુબેર, રાઈટ. પૂર્વજોમાં કોણ? બૃહસ્પતિ. સેનાપતિમાં કોણ તો કે સ્કંદ એટલે કાર્તિકેય. પાણીઓમાં મહાસાગર, ઋષિઓમાં ભૃગુ, પછી સ્પંદનોમાં ઓમકાર, પવિત્ર નામમાં ઓમકાર, પછી અચલ વસ્તુઓમાં હિમાલય, વૃક્ષોમાં અશ્વત્થ, દેવતાઓના ઋષિમાં નારદ, દેવતાઓના ગાયકોમાં ચિત્રરથ. આ રીતે ભગવાન જે છે બધી હસ્તીઓને કવર કરે છે, રાઈટ. હાથીઓમાં એરાવત, પુરુષોમાં રાજા જે હોય છે, શસ્ત્રોમાં વજ્ર. આવી રીતે એક કરીને એવું કહે છે કે પાંડવોમાં પણ અર્જુન હું છું, ત્યાં સુધી પણ ભગવાન કહે છે. પછી બધા ગુણો જે છે એવી રીતે એ ગુણોમાં ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી, ધીરજ હું છું. કવિતામાં ગાયત્રી, વૃષ્ણિના વંશજોમાં વાસુદેવ હું છું. એવી રીતે ભગવાન પોતાના જે બધા જ પોઈન્ટ્સ એટલા માટે કહે છે કે જેથી એને કરીને આપણે યાદ કરી શકીએ, રાઈટ. આ બધા ચિત્ર છે એના કે ભગવાને જે કીધું છે કે હું કોણ કોણ છું. we take sometimes name by name, but today will not take, we'll move forward. હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે, રાઈટ. નથિંગ કેન બી બિયોન્ડ કૃષ્ણ. જો આપણે ભગવાન ના હોય તો કે મારા વગર અસ્તિત્વ જ ના ધરાવી શકે.
હે પરંતમ, મારી દૈવી વિભૂતિઓનો અંત જ નથી. મેં તને જે કંઈ કીધું એ તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. પ્રભુપાદ શબ્દ યુદ્ધ કરે છે, કયો શબ્દ યુઝ કરે છે? સ્ફુલ્લિંગ, જસ્ટ સ્ફુલ્લિંગ. એટલે જે પેલો અગ્નિ મોટો ભરભર ચાલતો હોય ને એમાંથી એક તણખો કેવો બહાર પડે, એટલે એટલી તણખા માત્રથી ભગવાન કે આ બધું ચાલે છે. અધરવાઇઝ આઈ હેવ નો એફર્ટ, મારે કંઈ કરવાની જરૂર નથી. ઇટ હેપન્સ વિથ વેરી સ્મોલ થિંગ, રાઈટ? એટલે આપણે સરસ ગાય છે ને, ભગવાનના ચરણ કમળમાં ખાસ કરીને ભગવાનના અંગૂઠામાં ભક્તોની આસક્તિ હોય છે. તો ભક્તો એ જાણવાનો પ્રયત્ન કરે કે આટલો પ્રેમ છે, તો ભગવાનને એમ થાય છે કે મારા અંગૂઠામાં છે શું એવું? ભગવાન પોતે જ એને મોંમાં લે છે, રાઈટ? સો વન્ડરફુલ સીન. યદ્યપિ ભૂતિમસ્તત્વમ શ્રીમદ અર્જિતમેવ વા તત્દેવા વર્ગચ્છમ તત્વમ મમ તેજો અંશ સંભવ. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રથી ઉદ્ભવે છે, રાઈટ? અથવા બહુ નહીં તેને કિમ જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યા અહમ ઇદમ કૃષ્ણમ એકાંશેન સ્થિતો જગત. આ બધા જ્ઞાનની તને કોઈ જરૂર જ નથી. ભગવાન કે આ બધું શું તારે યાદ રાખવું છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને અને ધારણ કરું છું. આપણને એમ થાય કે દાખલા તરીકે એકવાર આપણને વ્હીકલ આવડી ગયું, સમજો 4 વ્હીલર માટે તમે શીખતા હો ને તમને આવડી ગયું 4 વ્હીલર, પછી તમે વાતો કરતા કરતા, ગીત સાંભળતા સાંભળતા તમે આરામથી ગાડી ચલાવી લો. વાય? બીકોઝ પછી એ અંદર એટલું ઓટોમેટિક થઈ ગયું છે. ભગવાનના માટે આખું જગત ચલાવવું ને એ એટલું ઓટોમેટિક છે. આપણને એવું લાગે કે ક્યાં છે ભગવાન, ખોટી વાતો ભગવાન ભગવાન કરો છો. અગર તમે સમજો કે તમે કોઈ કન્ટ્રીમાં જાઓ અને ત્યાં આગળ તમને કોઈ બધું જ વ્યવસ્થિત જાણવા મળે કે સફાઈ રોજ જે થતી હોય, રાઈટ? 4 રસ્તા ઉપર વ્યવસ્થિત ટ્રાફિક પોલીસ હોય, અને લોકો કંઈ ખોટું કરતા ડરતા હોય, તો સમજવાનું કે ચોક્કસ ત્યાં આગળ પ્રોપર ગવર્મેન્ટ છે. સો there is a king or there is a president or there is a prime minister who is properly doing that, right? એના વગર ના થતું હોય. એવી જ રીતે આપણું જે આ સંસાર છે એમાં ટાઈમ પર સૂર્ય ઉગી જાય છે, ટાઈમ પર સાંજ પડી જાય છે, ટાઈમ પર શિયાળો, ઉનાળો, ચોમાસું ઋતુ આવતી જાય છે, રાઈટ? અને 9 મહિનાના અંતે ટાઈમ પર બાળકનો જન્મ થાય છે, અને અમુક વયના અંતે ટાઈમ પર કહો કે ઘણીવાર અકસ્મય પણ કહો વ્યક્તિને છોડવું પડે છે. એવરીથિંગ હેપન્સ. જો આ બધું જ એ જ પ્રમાણે સિસ્ટમેટિક ચાલી રહ્યું હોય, ધેટ મીન્સ સમબડી ઇઝ ડુઇંગ ધેટ, રાઈટ? ભગવાન કે હું મારા સ્ફુલ્લિંગ માત્રથી એ કરી રહ્યો છું. એટલા માટે આપણે મોટા ભાગે લોકો એવું વિચારતા હોય કે કોઈ નથી, આ તો બધું ઓટોમેટિકલી ચાલે છે. ઇટ્સ બાય ચાન્સ. પ્રભુપાદ બાય ચાન્સ વર્ડ વિશે તો એટલું બધું બોલે છે, તમે એમના લેક્ચર સાંભળો. નથિંગ ઇઝ બાય ચાન્સ, હી સેઝ. નથિંગ ઇઝ બાય ચાન્સ. એવરી ડ્રોપ ઓફ રેન ઇઝ ડિસાઇડેડ. આ ટાઈમે અહીંયા આગળ આટલો વરસાદ પડવાનો. એવરીથિંગ ઇઝ ડિસાઇડેડ. એન્ડ આપણને આપણું કેલ્ક્યુલેટર જે છે, આપણું કોમ્પ્યુટર જે છે, એટલું બધું કોમ્પ્લેક્સ વસ્તુ વિચારી નથી શકતી. એટલે આપણને બધું બાય ચાન્સ લાગે છે, એવું પ્રભુપાદ કહે છે. બટ નથિંગ ઇઝ એટ ચાન્સ. ઓકે, સો વિથ ધેટ ધીસ ચેપ્ટર ઇઝ કમ્પ્લીટેડ. એના પહેલા 7 શ્લોકોમાં ભગવાન કહે છે કે મને કોઈ જાણતું નથી, કારણ કે હું બધું જ મારામાંથી ઉદ્ભવ્યું છે. પછીના 4 શ્લોકોમાં કહે છે કે શુદ્ધ ભક્તિ જે છે એ ભગવદ્ ગીતાનો સાર છે, અને ચતુશ્લોકી ભગવદ્ ગીતા કહેવામાં આવે છે. પછી જે છે 7 શ્લોકોમાં જે અર્જુન જે છે એ એક્સેપ્ટ કરે છે કે યસ, યુ આર ધ બેસ્ટ, પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન. ભગવાન શ્રી કૃષ્ણ તેમની વિભૂતિઓનું વર્ણન કરે છે બાકીના 24 શ્લોકોમાં. સો ધીસ ઇઝ વન્ડરફુલ ચેપ્ટર. ભગવાનની વિભૂતિઓ તમને બધાને વિનંતી છે, યુ કેન સ્ટડી ઓન યોર ઓન, અને પ્લીઝ એટેન્ડ ધ ક્વિઝિસ, because quizzes are the most important thing. And before we sign off, I want to actually take up something which is related to just a moment. Yes, it is related to my appeal to all of you કે તમે ભગવદ્ ગીતાનું જે આ જ્ઞાન સંપાદન કરી રહ્યા છો એ આપણે વધુને વધુ લોકો સુધી પહોંચાડી શકીએ. એના માટે આપણે, અને આ શ્રી શ્રી રાધા ગોવિંદ છે ઇસ્કોન મંગલુરુના, એ લગભગ છેલ્લા 20 વર્ષથી ત્યાં આગળ એક ભાડાના મકાનમાં એમને સ્થાપિત કરેલા છે. અને થેન્ક્સ ટુ ધીસ 1 year લોંગ કોર્સ વી આર નામાનિષ્ઠા પ્રભુ જે છે એમને એક જમીન ત્યાં લીધેલી છે અને એક મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. તો મારી તમને બધાને અપીલ છે કે જે કંઈ પણ શક્ય હોય, ઇફ યુ કેન ડુ ધીસ વિલ બી અ ગ્રેટ સેવા. અને ઇટ ઇઝ નોટ, આઈ મીન, જેની તમારી જેટલી શક્તિ હોય, લાઈક we can have Tulsi Har Seva, we can have Puspalankar Seva, maybe 200, 500, 1000, whatever. It is best possible, please do that, because that will be the greatest of the service. જે પણ આપણું શક્ય હોય. એમને જે જગ્યા લીધી છે એ જગ્યા આ રહી છે, તમને દેખાય છે, બહુ જ સરસ, જેને કહેવાય મેંગ્લોરથી લગભગ 10 કિલોમીટર દૂર છે. અને પ્રભુજીનું એવું માનવું છે
કે જેટલી બી ભાષાઓ છે, અત્યારે 12 ભાષાઓમાં ક્લાસ ચાલે છે, 12 ભાષામાં એમના રેસિડેન્શિયલ કોર્સિસ એમને ચાલુ કરવા છે. એટલે વન્સ ધીસ વિલ બી બિલ્ડ, કે મોટા મોટા હોલ્સ, જેવી તમે ત્યાં ગયા હતા શોભા માતાજીને ખ્યાલ હશે માયાપુરમાં, અમને એક આખો હોલ આપી દીધો હતો જેમાં 350 જણાનો આખો એમ્ફી હોલ હતો. સો વી યુઝ ટુ સીટ એવરી ડે ઇવનિંગ 2 hours, અને બધા અલગ વક્તા આવીને અમને સરસ જ્ઞાન અને જેને કહેવાય આનંદ કરાવતા હતા, કીર્તન કરાવતા હતા. તો એવી રીતે એમને અલગ હોલ્સ, ઓડિટોરિયમ, યસ. સો સેમ થિંગ માતાજી, યસ. સો નવનિષ્ઠા પ્રભુ જે છે, જે વચ્ચે અહીંયા સેન્ટરમાં દેખાય છે, આ એમનું ગ્રુપ છે. સો દે આર બિલ્ડિંગ ધેટ, અને પછી રેસિડેન્શિયલ કોર્સિસ ઈ વિલ ગોઈંગ ટુ સ્ટાર્ટ. અને દાખલા તરીકે મંદિર જે બની રહ્યું છે એમાં આ પ્રકારની અલગ સેવા છે કે 1 બ્રિક, 1 ઈંટ હોય તો 1500, 2 ઈંટ 3000, એ રીતે. એટલે શું છે કે એ નામથી that will be considered as a contribution. અને સેમ વે લાઈક 1 square foot જગ્યા 5000, 2 square foot 10,000, like that. So that they have done. એક બીજી છે બહુ ઇમ્પોર્ટન્ટ સેવા જે મોટા ભાગના આપણા ઘણા બધા લોકો પાસે છે, ઇસ્કોનની લાઈફ મેમ્બરશીપ. ઇસ્કોનના સમગ્ર વિશ્વમાં જેને કહેવાય કે સેંકડો હજારો ટેમ્પલ્સ અને ગેસ્ટ હાઉસીસ છે. તમે ક્યારે પણ બહાર જાઓ, હું મોટે ભાગે ઓફિસ જર્નીમાં જઉં તો હું એ યુઝ કરતો આવું છું. તો વી કેન સ્ટે ધેર, અને 3 દિવસ માટે વી કેન સ્ટે વિથ વેરી નોમિનલ મેન્ટેનન્સ ફી, એન્ડ વી હેવ પ્રસાદમ, અને આપણે મંગલાથી રહીને એન્ડ સુધીના બધા જ એમાં ભાગ લઈ શકીએ. એટલે આખા વિશ્વના મંદિરમાં ક્યાંય પણ તમે બધી જ જગ્યાએ વર્ષમાં એકવાર 3 દિવસ માટે રહી શકો છો. અને આખા પ્રભુપાદની જે મુખ્ય બુકો છે એનો તમારી ગમતી ભાષામાં આખો સેટ આવે છે એની સાથે. અને જન્મદિવસે, દર જન્મદિવસે આપણા નામે ત્યાં આગળ પૂજા ને બધું કરવામાં આવે છે. સો યુ કેન ડુ ધેટ. એની જે એમાઉન્ટ છે 35,555 છે, એક વર્ષમાં ઇન્સ્ટોલમેન્ટ્સમાં આપી શકાય છે. સો દેટ ઇઝ અ વેરી ગુડ થિંગ. પછી એ સિવાય જે છે ધર્મકર્તા સેવા છે, મુખ્ય ધર્મકર્તા સેવા છે 1,08,000, 5,40,000, અને મહામુખ્ય ધર્મકર્તા સેવા 10,80,000. સો વોટ એવર ઇઝ પોસિબલ, ધ એમાઉન્ટ ઇઝ ઇમમટીરિયલ. તમારો જે ભાવ હોય છે, ભગવાનને ભાવ વધારે પસંદ છે, દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો તમને આ જે છે હું એમાં ગ્રુપમાં મૂકી દઈશ. જો તમને શક્ય હોય જે કંઈ પણ તમે સેવા કરી શકો, દેટ વિલ બી ગ્રેટ. કારણ કે ઇવન કાર્તિક મહિનો ચાલી રહ્યો છે, લાસ્ટ ફ્યુ ડેઝ, રાઈટ, નિત્ય રાજભોગ સેવા, ધૂપ સેવા. અને ઇસ્કોનમાં એટલું સારું છે, દરેક વસ્તુનું બિલ બને, અને પ્રભુપાદે જ આ બધું ફિક્સ કરેલું છે. આપણી જે સેવાઓ છે એ જ ફિક્સ કરીને ગયા છે, એટલે એ પ્રમાણે બનાવો. લાઈક ફૂલ સેવા હોય તો યસ ટુ put a bill of the flowers, and properly it has to be done, right? So everything is very reliable source. So with that, I request everybody to participate to the biggest possible point. Hare Krishna. Hare Krishna. Hare Krishna. Hare Krishna. Hare Krishna. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. Yes, so chat box માં તો માય ગોડ કેટલા બધા મેસેજીસ છે. ઓકે, હા, કરીના માતાજી, ઓકે, કઈ રીતે સેવા આપી શકાય તમને આ હું ગ્રુપમાં મૂકી દઈશ, પોસ્ટ કરી દઈશ, અને તમે ધેન ક્લિક, જે લિંક છે એની પર ક્લિક કરીને કરી શકો છો. સો યસ, ઉપેન પ્રભુ લખે છે જુનાગઢમાં મંદિર બંધાવવાનું. હરી બોલ. ગામે ગામ, નગરે નગર કીર્તન થશે એવું ચૈતન્ય મહાપ્રભુ કહી ગયા છે. એટલે ઇટ ઇઝ હેપનિંગ. ઓકે,